આઈશર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ આઈશર ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. અહેમદભાઈને વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈશર ટ્રેક્ટર છે આઈશર 485, જેના ઓનર છે અહેમદભાઈ. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું પેટી પેક ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અહેમદભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખું ટ્રેક્ટર કમ્પ્લેટ ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. બેટરી નવી, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી પણ નવી, સીટ પણ સારી અને સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર છે. ટાયર તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, 75% જેવા ટાયર છે. અને વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું તો 3 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવર અને ઢેબર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 87-805 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.